હેલો ફ્રેન્ડ્સ, હર્ષના કિચન મેનુમાં તમારું સ્વાગત છે। ઉનાળાની ગરમી શરૂ થઈ ગઈ છે તો સાંજે કંઈ ચટપટું અને હળવું ખાવાનું મન થાય છે। તો આજના સ્પેશિયલ મેનુમાં આપણે બનાવીશું ચીઝ મસાલા ખાખરો। રેસીપી શેર કરતાં પહેલાં જો તમે મારી ચેનલ ઉપર નવા હોવ તો મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરો જેથી બધા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ। મેં અહીંયા એક બાઉલ લીધું છે। બાઉલમાં 1 વાટકી જેટલી ઝીણી સમારેલી ડુંગળી લઈશું। 1 વાટકી ઝીણું સમારેલું ટામેટું ઉમેરીશું। 1 વાટકી ઝીણું સમારેલું કેબેજ ઉમેરીશું। હવે કેરીની સિઝન શરૂ થઈ ગઈ છે તો કાચી ઝીણી સમારેલી કેરી લઈશું। કાચી કેરી એ ઓપ્શનલ છે, તમારે નહીં લેવી હોય તો સ્કીપ કરી શકો। હવે આપણે ખાખરો લઈશું। ખાખરો થોડો જાડો લેવાનો છે અને એને આપણે એક પ્લેટમાં મૂકી દઈશું। હવે ખાખરા ઉપર 2 ચમચી જેટલી લીલી ચટણી મૂકીશું। આપણે સેન્ડવિચ માટે જે ચટણીનો ઉપયોગ કરીએ છીએ તે ચટણી પણ તમે લઈ શકો છો। હવે 1 ચમચી જેટલો ટોમેટો કેચઅપ ઉમેરીશું। ત્યારબાદ થોડો લીંબુનો રસ ઉમેરીશું। લીંબુનો રસ ઓપ્શનલ છે, તમે એને સ્કીપ પણ કરી શકો છો। હવે ચટણી અને ટોમેટો કેચઅપને ખાખરા ઉપર ફેલાવી દઈશું। ત્યારબાદ એના ઉપર આપણે બાઉલમાં જે સલાડ મિક્સ કરેલું હતું તેને ફેલાવી દઈશું। ત્યારબાદ એના ઉપર આપણે મસાલાવાળા શીંગના દાણા ઉમેરીશું। મેં મસાલાવાળા શીંગના દાણા ઘરે જ બનાવ્યા છે અને એની રેસીપી મેં મારી ચેનલમાં શેર કરી છે। ત્યારબાદ એના ઉપર ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું। ત્યારબાદ એના ઉપર લીલી ધાણા ભાજી સ્પ્રિંકલ કરીશું। પછી એના ઉપર ઝીણી સેવ સ્પ્રિંકલ કરીશું। ત્યારબાદ એના ઉપર ચીઝ ખમણી લઈશું। અને હા, જેને ચીઝ નહીં ફાવતું હોય તે ચીઝ વગર પણ ખાઈ શકે છે। હવે એના ઉપર ફરીથી ચાટ મસાલો સ્પ્રિંકલ કરી લઈશું। તમે જોઈ શકો છો ચીઝ મસાલા ખાખરો રેડી થઈ ગયો છે। તો ચાલો હવે એવી જ રીતે બીજો ખાખરો પણ રેડી કરી દઈએ। તમે જોઈ શકો છો મેં અહીંયા બીજો ખાખરો પણ બનાવીને રેડી કરી દીધો છે। તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો। તમારા ઘરમાં નાનાથી લઈને મોટાને બધાને જરૂરથી આ ભાવશે। અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। ફરી મળીશું એક નવી રેસીપી સાથે। થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો।